વેલકમ બેક ટુ માય ચેનલ મન કિચન। આજે આપણે જોવાના છીએ વરસાદની સિઝનમાં મજા પડે એવા 5 જ મિનિટમાં બની જતા પાલકના પકોડા, જે ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ અને ઓછા મસાલા સાથે તૈયાર થવાના છે। ચાલો મારી સાથે એની રેસીપી જોઈ લઈએ। પાલક પકોડા બનાવવા માટે સૌથી પહેલાં એક જોડી પાલકની લીધી છે, એને ઝીણી સમારી અને 3 થી 4 વખત પાણીથી વોશ કરી છે। હવે એમાં 5 કપ જેટલું બેસન લઈએ। હવે તેની અંદર આદુ, મરચાં, લસણ અને કોથમીરની પેસ્ટ લેવાની છે 2 ટેબલસ્પૂન, 2 નંગ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં, 1 ટેબલસ્પૂન મીઠું। હવે બધું જ સારી રીતે મિક્સ કરીએ। મિક્સ થયા પછી થોડું પાણી એડ કરતા જઈએ અને બેટર તૈયાર કરતા જઈએ। 1 કપ જેટલું પાણી એડ કરી અને પકોડાનું આ રીતનું બેટર તૈયાર કરવાનું છે। અને જો તમે સોજી એડ કરતા હોય વધારે કુરકુરા બનાવવા માટે તો 1/3 કપ જેટલી સોજી એડ કરી શકાય છે અને એને 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો। આ પકોડાને હું સોજી કે બ્રેડ ક્રમ્સ કંઈ જ એડ નથી કરતી, એમને પણ કુરકુરા સારી રીતે બને છે, એટલે હું તરત જ એને ફ્રાય કરી લઈશ। હવે બેટરની અંદર 1/4 ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા એડ કરીએ, એમાં 1 ટીસ્પૂન જેટલું પાણી એડ કરીએ અને 1 ટેબલસ્પૂન જેટલું ગરમ તેલ મેં સાઈડમાં ગરમ કરવા મૂક્યું છે એ એડ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈશું। એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ ફૂલ રાખી અને તેલને સારી રીતે ગરમ કરી લીધું છે અને તળતી વખતે આપણે મીડિયમ ફ્લેમ કરી લેવાની છે। હવે પકોડાને આપણે તળી લઈએ। પકોડાને ચારે બાજુથી ફેરવી અને તળી લેવાના છે, એટલે ચારે બાજુથી ચડી જાય અને વચમાંથી કાચા ના રહે એનું ધ્યાન રાખવાનું છે। ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે, એટલે સારી રીતે ચડી જાય, બહારથી કુરકુરા રહે અને અંદરથી સરસ એવા સોફ્ટ બને। પકોડા સરસ કુરકુરા એવા તળાઈ ગયા છે, એને કાઢી લઈએ અને તમે એનો અવાજ પણ સાંભળી શકો છો। આ રીતે હું બધા જ પકોડા તળી લઈશ। સો ફ્રેન્ડ્સ, વરસાદની સિઝનમાં ગરમા ગરમ મજા પડે એવા પાલકના પકોડા 5 જ મિનિટમાં તૈયાર થઈ ગયા છે। એને મેં કઢી, ગ્રીન ચટણી અને લીલા મરચાંની ડુંગળી સાથે સર્વ કર્યા છે। તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયો લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। હેપી મોન્સૂન।